ઘોડાલી ભાખરી હેલો મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું મારી ચેનલ ઈટ એન્ડ એન્જોય વિથ પ્રતિકમાં. તો આજે આપણે બનાવશું મિક્સ દાળ અને ભાખરી. તો મિક્સ દાળ માટેનું આપણે આંધણ મૂકી દીધું છે. હવે આપણે આમાં દાળ બાફશું. તો મિત્રો, સૌથી પહેલાં આપણે કડક મીઠી ચા પી લઈ, પછી દાળ બનાવી. હું કેવું બાપુ તમારું? તો બનાવ કડક મીઠી ચા. ચાય પત્તી મીઠી મીઠી શક્કર દાણા મગની દાળ, તુવેર દાળ, મસૂર દાળ, હવે આને સારી રીતે ધોઈ લઈ, પછી આપણે ગરમ પાણીમાં નાખશું. મીઠું, હળદર, તેલ,
મીઠું, તેલ, સફેદ તલ, વરિયાળી, પાણી, મજા આવે. ખાંડ લઈ લે તને. હાલો આખો મસાલો. તો મિત્રો આ કાંદા તેલમાં સડી જાય ત્યાં સુધી આપણે મસાલો તૈયાર કરી લઈએ. મરચું, હળદર, ધાણા જીરું, કસૂરી મેથી, ગ્રેવી મસાલો, ગરમ મસાલો અને મીઠું. ટમેટા,
તો મિત્રો દાળ આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. ઉપરથી લીલા ધાણા નાખીને સર્વ કરીએ.